વેલકમ ટુ URJA Naturopathy. ઓલમોસ્ટ ઓગસ્ટ મહિનાનો એન્ડ છે, એટલે કે શ્રાવણ મહિનો જાય છે અને ભાદરવાની શરૂઆત થઈ છે. ચોમાસું પણ વિદાય લેવાની તૈયારીમાં છે અને જ્યારે ભેજ અને ઠંડક બંને ભેગું થાય ત્યારે ઘણા બધા વાયરસ હવામાં ઉત્પન્ન થાય છે. જાણતા કે અજાણતા આ વાયરસ જ્યારે આપણા બોડીની અંદર પ્રવેશે છે ત્યારે આપણને વાયરલ ઇન્ફેક્શન થાય છે. જો શ્વાસ ફક્ત નાક દ્વારા લેવામાં આવે તો ભગવાને એવા ઘણા બધા પ્રોટેક્શન મૂકેલા છે કે એ વાયરસ શરીરમાં ઇઝીલી પ્રવેશી શકતા નથી. પણ મોં દ્વારા કે કાન દ્વારા જ્યારે હવા શરીરની અંદર જાય છે ત્યારે અજાણતા જ આપણને વાયરલ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જાય છે. અને આ વાયરસ જ્યારે ગળાની અંદર સ્ટક થઈ જાય છે, ગળાની અંદર ચોંટી જાય છે, ત્યારે ત્યાં ઇરિટેશન થવાની શરૂઆત થાય છે અને આપણી ઓટો ઇમ્યુન સિસ્ટમ દ્વારા બોડી ઉધરસથી એ વાયરસને બહાર ફેંકવાની કોશિશ કરે છે. તો હવે તમે જ મને કહો કે ઉધરસ સારી કે ખરાબ, મને કમેન્ટ બોક્સમાં જણાવો. હવે ગળાની અંદર જ્યારે વાયરસ બેસે છે અને જે ઇન્ફેક્શન થાય છે એના લીધે થઈને ત્યાં ડ્રાયનેસ આવે છે અને આ ડ્રાયનેસના લીધે આપણને વારંવાર કફ વગરની સૂકી ઉધરસ આવે છે. આ સૂકી ઉધરસ મટાડવાના કયા ઉપાય છે ચાલો જોઈએ. સૂકી ઉધરસ મટાડવા માટે મા પ્રકૃતિએ આપણને એક સુંદર વનસ્પતિ આપેલી છે, એ છે અરડુસી. આપ જોઈ શકો છો પાછળ આ તરફ અરડુસીનું ઝાડ છે અને મારી બિલકુલ પાછળ કડવો લીમડો છે. આ બંનેના પ્રયોગથી સૂકી ઉધરસ કઈ રીતે મટી શકે ચાલો જોઈએ. અને આ સાથે ઘણી બધી બીજી પણ રેમેડીઝ. અને હા, આ વિડીયો હું મારા નણંદ ફાલ્ગુનીબેન પટેલને ડેડિકેટ કરું છું. હવે આપણને થશે કે આ અરડુસીના ઝાડને ઓળખવું કઈ રીતે? સો સિમ્પલ. તમે કોઈ ગાર્ડન નર્સરીમાં જશો તો ત્યાંના જે કેરટેકર હશે એ લોકો પણ તમને બતાવશે કે આ અરડુસીનું ઝાડ છે. એ પ્લાન્ટને તમે ઘરે લઈ આવો અને મોટા કુંડામાં વાવી દો તો ફેમિલીને અને આડોશી પાડોશીને કોઈને પણ કામ લાગી શકે. અને આ સિવાય જે મોટા મોટા કોર્પોરેશનના ગાર્ડન હોય છે, કોઈ સોસાયટીના ગાર્ડન હોય છે, ત્યાં જે માળી હોય છે ને એ ઓળખતા હોય છે, જેથી શું થાય કે આપણે કોઈ ખોટા ઝાડને લઈને કન્ફ્યુઝન ઊભું ન થાય. એટલે જે જાણકાર છે એને પૂછીને એક જ પાનનો પ્રયોગ કરવાનો છે. આ એક છે અરડુસીનું પાન, કેટલું મોટું છે જોઈ શકો છો. અને આ છે કડવા લીમડાની ડાળી. ઓલમોસ્ટ કડવા લીમડાની જે ડાળી છે એની સાઈઝનું આ એક જ પાન છે. કારણ કે ઈશ્વરને પણ ખબર છે કે આ સિઝનમાં વાયરલ ઇન્ફેક્શન થશે, એટલે ભગવાને પહેલેથી જ એનું પ્રોટેક્શન આપી દીધેલું છે. અને અરડુસીનું ઝાડ અત્યારે ખૂબ જ ખીલે છે, એના પાન પણ એટલા મોટા થાય છે, નોર્મલી જે બીજી સિઝનમાં હોતા નથી. તો ચાલો જોઈએ અરડુસી અને કડવા લીમડાની સાથે મેળવીને કઈ રીતે એનો ઉપાય કરી શકે સૂકી ઉધરસ માટે. એક નહીં, ઘણા બધા. સૂકી ઉધરસવાળાએ એક વસ્તુ હંમેશા યાદ રાખવાની. રૂ કોટન લઈને એના 2 ભાગ કરીને બંને કાનમાં ભરાવી રાખવાના. શા માટે? કારણ કે કાન દ્વારા જ્યારે હવા જાય છે અને ગળા સુધી પહોંચે છે હવા, ત્યારે અંદર ડ્રાયનેસ આવે છે અને ઓલરેડી સૂકી ઉધરસ છે તો હવા એને વધારે સૂકું કરી નાખે છે અને ડ્રાયનેસના લીધે આપણને સતત ઉધરસ આવે છે. જ્યાં સુધી ઉધરસ ન મટે ત્યાં સુધી આ કોટન કાનમાં ભરાવી રાખવાના, ખાસ કરીને રાતના સમયે. 24 કલાકમાં એકવાર જ્યારે આપણે નાહવા જઈએ છીએ ત્યારે આ કોટન ચેન્જ કરી નાખવાના. પણ રૂ
કાનમાં ભરાવી જ રાખવાનું. એનાથી ઘણી બધી રાહત થશે. બીજું છે અરડુસી અને લીમડો. આ બંનેને ખાંડણી દસ્તામાં વાટી નાખવાના. એકદમ બારીક પેસ્ટ કરી નાખવાની. દાળી છૂટી પાડી દેવાની. લીમડાના પત્તા અને અરડુસીના નાના નાના કટકા કરી અને એમને વાટી લેવાનું છે. એકદમ ચટણી જેવી પેસ્ટ, ચટણી કરતાં પણ એકદમ સ્મૂધ પેસ્ટ કરી નાખવાની છે. થોડું થોડું પાણી નાખવાનું અને ખાંડણી દસ્તાથી વાટી લેવાનું. આ પેસ્ટમાં એના સમભાગે મધ મેળવીને ધીમે ધીમે ચાટવાનું. આ પ્રયોગ દિવસમાં 2 વખત કરી શકીએ. જો નાના બાળકો હોય તો એમને આ ટેસ્ટ અનુકૂળ નહીં આવે, તો એની માટે હું સૌથી છેલ્લે એક અક્સિર રેમેડી આપું છું. અરડુસી અને લીમડો. અરડુસી છે એ વાયરલ ઇન્ફેક્શનને ટોટલી ખતમ કરશે અને લીમડો છે એ આખા શરીરના લોહીને શુદ્ધિકરણની પ્રોસેસ કરશે. એટલે બોડીને ડિટોક્સ કરશે. એટલે બોડીની અંદર જે બીજા ટોક્સિન્સ જમા થયા છે અથવા તો વાયરસના લીધે થઈને જે ડિસ્ટર્બન્સ છે એમાં પણ આપણને ઈ હીલ કરવાનું કામ કરશે. એટલે લીમડો અને અરડુસી બંનેને એકદમ સ્મૂથ પેસ્ટ કરીને, થોડું થોડું પાણી નાખીને સ્મૂથ પેસ્ટ કરીને સમભાગે મધ મેળવીને ધીમે ધીમે ચાટવાનું. આ થઈ એક રેમેડી. હવે સાંજ પડી ગઈ છે, પ્લાન્ટ્સને તો અડી ન શકાય. ક્યારેય પણ સંધ્યા સમય પછી કોઈ પણ પત્તાને તોડવા આપણા શાસ્ત્રોમાં મનાય છે. તો એ સમયે શું કરવું? નો પ્રોબ્લેમ. સૂકી ડુંગળી, ઓનિયન બધાના જ ઘરમાં હોય. સૂકી ડુંગળીને એના છિલકા ઉતારીને એને ખમણી લેવાની. આ ખમણ હોય એમાંથી રસ નીચવી લેવાનો. ગળણીમાં એ બધું ખમણ નાખીને કપની અંદર આનો રસ લઈ લેવાનો. એ રસની અંદર સમભાગે મધ મેળવીને આ ડુંગળીનો રસ અને મધ એ બંને ધીરે ધીરે પી જવાનું. આનાથી પણ ઉધરસમાં ઘણી બધી રાહત થાય છે. 3 જ દિવસમાં તો લગભગ મટી પણ જાય છે. પણ હવે જે લોકો ડુંગળી નથી ખાતા, જેમ કે જૈન ધર્મ ફોલો કરે છે, સ્વામિનારાયણ ધર્મ ફોલો કરે છે, તો એ લોકો માટે શું? નો પ્રોબ્લેમ. એની માટે હળદરની ગોળીઓ, 1 ચમચી હળદર, અડધી ચમચી સૂંઠ, સૂંઠ કરતાં પણ અડધી ચમચી એટલે કે 1/4 ચમચી ઘી. આ બધું મિક્સ કરીને એના આ જે મિક્સચર તૈયાર થાય છે એના સમભાગે ગોળ લઈ અને એ ગોળની અંદર આ બધું મિક્સ કરી દેવાનું અને એની ઓલમોસ્ટ 3 ચણા ભેગા થાય એટલી મોટી ગોળી બનાવવાની છે. આ ગોળીને ધીરે ધીરે મોંમાં ચગડવાની છે. હવે હળદર અને સૂંઠ એ ગળાની અંદર જે ઇન્ફેક્શન છે એને હીલ કરવાનું કામ કરશે. સૂંઠ છે એ એને આ ઇન્ફેક્શનને આગળ વધવા નહીં દે, આગળ વધતું અટકાવશે. ઘી છે એ સ્મૂધનેસ આપશે ગળાને. એટલે જે ઇરિટેશન થાય છે બોલવામાં કે કાંઈ પણ ખાવામાં, તો એ સ્મૂધ બનાવશે ઘી છે. અને ગોળ છે એના રસને લીધે એ બધે સ્પ્રેડ થશે. ગળાની અંદર જેટલા ભાગમાં ઇન્ફેક્શન છે ત્યાં બધે ધીમે ધીમે ગોળના રસના લીધે બધે સ્પ્રેડ થશે અને હીલ કરશે. એટલે આ 4 ઇન્ગ્રીડિયન્ટ્સથી 3 ચણા ભેગા થાય એટલી મોટી ગોળી આ નોર્મલી મોટા લોકો માટેની સાઇઝ છે. હવે હળદરવાળું દૂધ શા માટે નહીં? હળદરવાળું દૂધ પીધા પછી જો મોં અને ગળું પ્રોપર રીતે સાફ ન થઈ શકે તો એ દૂધનો ભાગ ગળામાં કે મોંમાં રહી જાય છે
અને એની અંદર બેક્ટેરિયા ફોર્મેટ થાય છે અને એને લીધે પણ ઇન્ફેક્શન વધી શકે છે. માટે ગોળ, ઘી, હળદર અને સૂંઠવાળી ગોળી વધારે હિતાવહ છે. બીજું, ઘણી વખત કેટલાય લોકોને મેં સાંભળ્યા છે કે એ લોકો હળદરનો ફાકડો ભરી જાય છે, એટલે કે અડધી ચમચી હળદર લઈ મોંમાં નાખી અને સીધું પાણી પી જાય છે. પણ એ હળદર ધીરે ધીરે ગળાને હીલ નથી કરતી, એ સીધું પેટમાં વહી જાય છે. અને બીજી વસ્તુ, હળદર છે એ સ્વભાવે વૃક્ષ છે, એટલે એ ડ્રાયનેસ લઈ આવે છે. તો જ્યારે ડાયરેક્ટલી હળદરનો પ્રયોગ કરવામાં આવે તો ગળું વધારે સૂકું થઈ શકે છે. તો એની માટે હજી એક આપણે પ્રયોગ જોઈએ. 1 ગ્લાસ નવશેકું પાણી, જેટલું તમારું બોડી કે તમારું મોં જે ટેમ્પરેચર સહન કરી શકે એટલું ટેમ્પરેચરવાળું પાણી. એની અંદર 1 ચમચી કોઈ પણ સોલ્ટ જે આપણે રસોડામાં વાપરીએ છીએ, આમાં જરૂરી નથી કે સિંધા લૂણ જ હોય, કોઈ પણ નોર્મલ સોલ્ટ 1 ચમચી ગરમ પાણીમાં નાખી દઈએ. આની સાથે 1 ચમચી કોકોનટ ઓઇલ પણ આ પાણીની અંદર નાખી દઈએ અને આ પાણીને હલાવવાનું, એક સીપ લેવાની, ગળામાં ખખડાવવાનું અને પછી કોગળા કરી નાખવાના. ફરીથી આ પાણીને હલાવવાનું. શા માટે? કારણ કે તેલ છે એ ઉપર આવી જશે, એટલે હલાવી અને પછી મોંમાં ભરવાનું, કોગળા કરવાના આ રીતે, જેનાથી સોલ્ટવાળું પાણી છે એટલે ઇન્ફેક્શન ઓછું થશે અને કોકોનટ ઓઇલથી એમાં સ્મૂથનેસ આવશે. કેવા લાગ્યા મારા પ્રયોગ? તમે ચોક્કસ ટ્રાય કરજો. હવે નાના બાળકોને જો સૂકી ઉધરસ થાય તો એની માટે શું? દાડમ ગમે તે સિઝનમાં લગભગ અવેલેબલ હોય છે. દાડમનો 2 ચમચી રસ અને 1 ચમચી આદુનો રસ, આ બંને મિક્સ કરીને અંદર થોડીક સાકર નાખીને, જો જરૂરી ન હોય એમનેમ જ પી જતા હોય તો એ બેટર રિઝલ્ટ આપશે. પણ સાવ નાનું બાળક છે કે એ નથી પી શકતું તો તમે થોડીક સાકર નાખી શકો. આદુનો રસ, દાડમનો રસ અને આમ ચપટી જેટલી સાકરનો ભૂકો, આવું 2 ચમચી સવારે 2 ચમચી, સાંજે 2 ચમચી. આ જ્યુસ પીવડાવ્યા પછી પાણી કે દૂધ કે કશું જ આપવાનું નહીં. આનાથી સૂકી ઉધરસમાં ઘણો ફેર પડે છે. તમે ચોક્કસ અપનાવજો અને કેટલો ફાયદો થાય છે મને જણાવજો. જેમ મેં આ વિડીયો મારા નણંદને ડેડિકેટ કર્યો એમ તમે પણ તમારા નણંદ, ભાભી કે તમારી બહેન બધા સાથે તમે શેર કરજો, કારણ કે એ જ તો છે જે ઘર પરિવારનું ધ્યાન રાખે છે. And one more thing, don't forget to subscribe my channel, URJA Naturopathy, Shilpa from Gujarat.